We are the Gujarat Technological University. Since its inception over a decade ago, GTU has been empowering young and curating minds to realize their true potential. Over 4 lakh inspired students are enrolled with one of the premier academic universities in India. With more than 450 affiliated colleges in its fold operating across 5 zones of the state, GTU, the International Innovative University, your place to move forward. Hello everyone, welcome to the world of digital electronics. Our today's topic is flash type ADC. ફ્લેશ ટાઈપ એડીસીને બીજું પેરેલલ ટાઈપ એડીસી તરીકે પણ ઓળખવામાં આવે છે. એડીસી એટલે કે એનાલોગ ટુ ડિજિટલ કન્વર્ટર. જો આપણે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની અંદર વાત કરીએ તો ઘણીવાર એવું થતું હોય છે કે એનાલોગ ડેટાને ડિજિટલની અંદર કન્વર્ટ કરીને ડિજિટલ સ્ટ્રીમ લાઇનની ઉપર એને ટ્રાન્સમિટ કરવાની જરૂર પડે છે. તો કન્સ્ટ્રક્શનના આધારે અને ઓપરેશનના આધારે એનાલોગ ટુ ડિજિટલ કન્વર્ટરને 3 પાર્ટની અંદર ડિવાઈડ કરવામાં આવે છે. એની અંદર પહેલું છે સક્સેસિવ એપ્રોક્સિમેશન ટાઈપ. જ્યારે 4 બીટના એનાલોગ ડેટાને ડિજિટલમાં કન્વર્ટ કરવામાં આવે છે ત્યારે સક્સેસિવ એપ્રોક્સિમેશન ટાઈપ એડીસીનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો એના પછીનું ટાઈપ છે સ્ટેરકેસ ટાઈપ અથવા તો કાઉન્ટર ટાઈપ એડીસી. 8 બીટના એનાલોગ ડેટાને કન્વર્ટ કરવા માટે આપણે સ્ટેરકેસ અથવા તો કાઉન્ટર ટાઈપ એડીસીનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે ફ્લેશ ટાઈપ અથવા તો પેરેલલ ટાઈપ છે મેજોરિટી એનું બેસ્ટ સુટેબલ એક્ઝામ્પલ છે 3 બીટ ફ્લેશ ટાઈપ એડીસી અને એને બધામાંથી સૌથી ફાસ્ટેસ્ટ ડેટા ટ્રાન્સમિશન અથવા તો એનાલોગ ટુ ડિજિટલ કન્વર્ટર તરીકે એને ઓળખવામાં આવે છે. તો હવે ચાલો મિત્રો આપણે વાત કરીએ એડીસીના બેઝિક ઇન્ટ્રોડક્શનની. ધ સર્કિટ ઇઝ સિમ્પલેસ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ. ઇટ ઇઝ ફોર્મ્ડ ઓફ અ સિરીઝ ઓફ કમ્પેરેટર કે એની અંદર ઘણા બધા કમ્પેરેટરને એકબીજા સાથે સિરીઝમાં જોડવામાં આવે છે. ઈચ વન કમ્પેરિંગ ધ ઇનપુટ સિગ્નલ ટુ અ યુનિક રેફરન્સ વોલ્ટેજ કે દરેક છે કમ્પેરેટર એ ઇનપુટ સિગ્નલને યુનિક રેફરન્સ વોલ્ટેજ સાથે કમ્પેર કરવાનું કાર્ય કરે છે. ધ કમ્પેરેટર આઉટપુટ કનેક્ટેડ ટુ ધ ઇનપુટ ઓફ ધ પ્રાયોરિટી એન્કોડર સર્કિટ કે અહીં એવું કરવામાં આવે છે કે પ્રાયોરિટી એન્કોડર સર્કિટ જે છે એના ઇનપુટ તરીકે કમ્પેરેટરના આઉટપુટને ઉપયોગમાં લેવામાં આવે છે. ત્યારબાદ આ પ્રાયોરિટી એન્કોડર છે એ બાઇનરી આઉટપુટને પ્રોડ્યુસ કરવાનું કાર્ય કરે છે અને આ પ્રમાણે ફ્લેશ ટાઈપ એડીસી છે એ કાર્ય કરે છે એવું કહેવામાં આવે છે. હવે આપણે જો એડીસીના ઓપરેશનની વાત કરીએ તો એ કંઈક આ રીતે છે કે વી રેફરન્સ ઇઝ અ સ્ટેબલ વોલ્ટેજ પ્રોવાઇડેડ બાય અ પ્રિસિઝન વોલ્ટેજ રેગ્યુલેટર કે પ્રિસિઝન વોલ્ટેજ રેગ્યુલેટરની મદદથી વી રેફરન્સ નામનો સ્ટેબલ રેફરન્સ વોલ્ટેજ પ્રોવાઈડ કરવામાં આવે છે. એઝ ધ ઇનપુટ એનાલોગ ઇનપુટ વોલ્ટેજ એક્સિડ્સ ધ રેફરન્સ વોલ્ટેજ, જ્યારે રેફરન્સ વોલ્ટેજ કરતાં એનાલોગ ઇનપુટ છે કમ્પેરેટરનો વધી જાય છે ત્યારે કમ્પેરેટરનું આઉટપુટ છે એ સિક્વન્શિયલી સેચ્યુરેટ થઈને હાઈ સ્ટેટ ઉપર પહોંચે છે. ધ પ્રાયોરિટી એન્કોડર જનરેટ્સ અ બાઇનરી નંબર બેઝડ ઓન ધ હાયર ઓર્ડર એક્ટિવ ઇનપુટ. આ જે હાયર ઓર્ડર એક્ટિવ ઇનપુટ છે એના આધારે પ્રાયોરિટી એન્કોડર છે એ જનરેટ કરવાનું કાર્ય કરે છે અને ત્યાર પૂરતા જ્યારે એ પર્ટિક્યુલર ઇનપુટ છે એક્ટિવ હશે ત્યારે બાકીના બધા ઇનપુટને ઇગ્નોર કરવામાં આવે છે. એડીસીના ઓપરેશનની વાત કરીએ એની પહેલાં આપણે વાત કરીએ કે એના માટે વપરાતા ધારો કે 3 બીટ ફ્લેશ ટાઈપ એડીસીની વાત કરીએ તો 3 બીટ ફ્લેશ ટાઈપ એડીસીની અંદર કેટલા નંબર ઓફ કમ્પેરેટર અને રજિસ્ટર વાપરવામાં આવે છે આપણે એના વિશે એની પહેલાં વાત કરીએ. તો એના માટેનું કંઈક ઇક્વેશન છે એ રીતનું ઇક્વેશન છે કે 2n-1. જો કમ્પેરેટરની વાત કરીએ તો એના માટેનું ઇક્વેશન છે 2n-1 કે જ્યાં n એટલે કે નંબર ઓફ બીટ છે. તો જો nની જગ્યાએ આપણે 3 લઈએ એટલે કે 3 બીટના ફ્લેશ ટાઈપ એડીસીની જો આપણે વાત કરીએ તો 2-3-1 એટલે કે એને ડિઝાઇન કરવા માટે 7 નંબર ઓફ કમ્પેરેટરની જરૂર પડે છે અને રજિસ્ટર ડિવાઇડર નેટવર્ક માટે જરૂર પડતા જો રજિસ્ટરની વાત કરીએ તો એના માટેનું ઇક્વેશન કંઈક આ રીતનું છે 2-n
જ્યાં n એટલે કે નંબર ઓફ બિટ્સ એટલે કે 2^3 એટલે કે 8 નંબર ઓફ રજિસ્ટર્સ એન્ડ 7 નંબર ઓફ કમ્પેરેટર્સ આર રિક્વાયર્ડ ટુ કન્સ્ટ્રક્ટ 3-bit ફ્લેશ ટાઈપ એડીસી. ખાસ યાદ રાખજો મિત્રો, આ ટાઈપના ક્વેશ્ચન છે જીટીયુ એક્ઝામિનેશનની અંદર જે 2 માર્ક્સના ક્વેશ્ચન્સ હોય છે એની અંદર પૂછાઈ શકે છે. આ ઉપરાંત વાઇવા અને ઇન્ટરવ્યૂ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ આ પ્રકારના ક્વેશ્ચન છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. Apart from this, we can say that the ADC is superior to successive approximation and counter type ADC and fastest to all. Now let us talk about the working. Like with the equal value registers in the reference voltage divider network, each successive binary count represents the same amount of analog signal increase, providing a proportional response. For special application, however, the register values in a divider network may be made non-equal. ઘણીવાર એવું થાય છે કે અમુક સ્પેશિયલ એપ્લિકેશનની અંદર જે રજિસ્ટર નેટવર્ક રહેલા છે ડિવાઈડર નેટવર્કની અંદર એને નોન ઇક્વલ તરીકે પણ સેટ કરવામાં આવે છે. મેજોરિટી કેસીસની અંદર એવું હોય છે કે રજિસ્ટરની વેલ્યુ છે એકબીજાને સિમિલર રાખવામાં આવે છે. This gives the ADC a custom non-linear response to the analog input signal. કે આની મદદથી એવું કહેવામાં આવે છે કે એડીસી છે એને કસ્ટમ અને નોન લિનિયર રિસ્પોન્સ તરીકે ઓળખવામાં આવે છે. નો અધર એડીસી ડિઝાઇન ઇઝ એબલ ટુ ગ્રાન્ટ ધીસ સિગ્નલ કન્ડિશનિંગ બિહેવિયર વિથ જસ્ટ અ ફ્યુ કમ્પોનન્ટ વેલ્યુ ચેન્જીસ. બાકીના કોઈ પણ એડીસી આપણે વાત કરીએ એ પ્રમાણે સક્સેસિવ એપ્રોક્સિમેશન અથવા તો કાઉન્ટર ટાઈપ અને ત્રીજું છે ફ્લેશ ટાઈપ, બાકીના બે માંથી કોઈ પણ આ પ્રકારનું સિગ્નલ કન્ડિશનિંગ બિહેવિયર પ્રોવાઈડ કરી શકતું નથી. તો હવે આપણે વાત કરીએ ફ્લેશ ટાઈપ એડીસીની સર્કિટની. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે વી ઇનપુટનો ટર્મિનલ આપેલો છે, સાથે સાથે વી રેફરન્સને પણ કનેક્ટ કરેલા છે. કમ્પેરેટરની વેલ્યુ આપણે જોઈ શકીએ છીએ કે 7 કમ્પેરેટર્સ આર ધેર એન્ડ 8 રજિસ્ટર્સ આર ધેર. હવે કમ્પેરેટર છે એ બે સિગ્નલને અહીં કમ્પેર કરવાનું કાર્ય કરશે, જે છે ઇનપુટ વોલ્ટેજ અને સ્પેસિફાઈડ રેફરન્સ વોલ્ટેજ. બંનેની જે વેલ્યુ આવશે એટલે કે કમ્પેરેટરનું જે આઉટપુટ છે એ પ્રાયોરિટી એન્કોડરના ઇનપુટ તરીકે આપવામાં આવે છે અને અહીં 8 to 3 લાઇન જે પ્રાયોરિટી એન્કોડર છે એ બાઇનરી આઉટપુટ પ્રોડ્યુસ કરીને આપણને આપે છે. તો આ વાત થઈ ફ્લેશ ટાઈપ એડીસીના મોડેલની. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો એનાલોગ ઇનપુટ અને ડિજિટલ ઇનપુટ આપણને ડિસ્ક્રીટ ફોર્મની અંદર આપેલું છે અને એમાં આપણે જોઈ શકીએ છીએ કે એનાલોગ ઇનપુટની અંદર ક્યાંક ને ક્યાંક કમ્પ્રેસ થઈને ડિજિટલ ઇન્ફોર્મેશન પણ ટ્રાન્સમિટ કરવામાં આવેલી છે. ફોર ધીસ પર્ટિક્યુલર એપ્લિકેશન a regular priority encoder with all its inherent complexity isn't necessary. Due to the nature of sequential comparator, output states each comparator saturating high in sequence from lowest to highest. એટલે કે લોએસ્ટ થી હાઈએસ્ટ તરફ એનું સેચ્યુરેશન થવાનું સ્ટાર્ટ થાય છે. The same highest order input selection effect may be realized through a set of exclusive OR gate. એટલે કે જો એક્સક્લુઝિવ OR ગેટનો ઉપયોગ કરવામાં આવે તો હાયર ઓર્ડર ઇનપુટ સિલેક્શનને પણ મેળવી શકાય છે. એની મદદથી યુઝર છે એ સિમ્પલર અને નોન પ્રાયોરિટી એન્કોડરનો એક્સપિરિયન્સ મેળવી શકે છે એવું કહેવામાં આવે છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો નોટ ઓનલી ઇઝ ધ ફ્લેશ કન્વર્ટર the simplest in terms of operational theory, but it is the most efficient of the ADC technology in terms of speed, being limited only in comparator and gate proportional delay. તો આપણે વાત કરીએ એ પ્રમાણે કે ફ્લેશ ટાઈપ છે એ માત્ર સ્પીડ જ સારી આપે છે એવું નથી. જો કન્સ્ટ્રક્શન વાઇઝ અને કોમ્પ્લેક્સિટી વાઇઝની આપણે વાત કરીએ તો પણ એ સક્સેસિવ એપ્રોક્સિમેશન અને કાઉન્ટર ટાઈપ એડીસી કરતાં ઘણું સારું પરફોર્મન્સ આપે છે એવું કહી શકીએ છીએ. અનફોર્ચ્યુનેટલી ઇટ ઇઝ ધ મોસ્ટ કમ્પોનન્ટ ઇન્ટેન્સિવ ફોર એની ગિવન નંબર ઓફ આઉટપુટ બીટ. એટલે કે એક એને ડિસએડવાન્ટેજ પણ કહી શકીએ અથવા તો એક અનફોર્ચ્યુનેટ વસ્તુ પણ કહી શકીએ કે ઇટ ઇઝ મોસ્ટ કમ્પોનન્ટ ઇન્ટેન્સિવ. એટલે કે કમ્પોનન્ટ ઇન્ટેન્સિવ છે કારણ કે એની અંદર આપણે જે રીતે વાત કરીએ એ પ્રમાણે 7 કમ્પેરેટર વાપરવામાં આવે છે અને 8 રજિસ્ટરને વાપરવામાં આવે છે.
પરંતુ સ્પીડ અને એની અંદરના જે ડિલેની વાત કરીએ તો ડિલે પ્રમાણમાં ખૂબ જ ઓછો હોય છે, એટલે એનો એક્સેસ ટાઈમ ખૂબ જ વધારે હોય છે એવું માનવામાં આવે છે. અને ઘણીવાર એવું પણ નોટ ડાઉન કરવામાં આવેલું છે કે ફ્લેશ ટાઈપ એડીસી છે એના ટ્રાન્સમિશન રેટ છે, એટલે કે એક્સેસ ટાઈમ છે, ઘણીવાર માઇક્રો સેકન્ડની અંદર પણ આવેલા છે, એટલે કે એટલું ફાસ્ટેસ્ટ ઓપરેશન એ કરી શકે છે. This 3-bit flash ADC requires 7 comparator. A 4-bit version would require 15 comparator. તો જો હવે આપણે વાત કરીએ કે 4-bit ફ્લેશ ટાઈપ એડીસી ધારો કે આપણે ડિઝાઇન કરવાનું થયું, તો આપણે ઇક્વેશનની મદદથી જો એની અંદર વાત કરીએ તો આપણે કહી શકીએ કે 2n-1 એટલે કે એ થયું આપણું કમ્પેરેટર. તો n એટલે કે નંબર ઓફ બીટ. અહીં આપણે 4 બીટની વાત કરવા જઈ રહ્યા છીએ, એટલે કે 2⁴ એટલે કે 15 આપણા થશે કમ્પેરેટર. અને જો રજિસ્ટરની આપણે એની અંદર વાત કરીએ તો 2n એટલે કે આ ઇક્વેશન છે રજિસ્ટર માટેનું. તો n એટલે કે નંબર ઓફ બીટ. 4 બીટના ફ્લેશ ટાઈપ એડીસીને ડિઝાઇન કરવાની આપણે વાત કરીએ છીએ, એટલે કે 2⁴ એટલે કે 16 રજિસ્ટર એની અંદર વાપરવામાં આવશે. આવી રીતે આપણે કહી શકીએ કે એને કમ્પોનેન્ટ ઇન્ટેન્સિવ કહેવામાં આવે છે, કે જેમ નંબર ઓફ બીટ સાથે ડીલ કરવાનું ફ્લેશ ટાઈપ એડીસી વધારે છે, એમ એમાં વાપરવામાં આવતા કમ્પેરેટર અને રજિસ્ટરની વેલ્યુ વધતી જાય છે. With each additional output bit, the number of required comparator doubles. એટલે કે એવું કહી શકીએ કે જેમ જેમ એની અંદર બીટ વધતા જાય છે એમ એની અંદર વપરાતા કમ્પેરેટર ડબલ થતા જાય છે, ડબલ કરતાં એક વધતા જાય છે એવું આપણે કહી શકીએ. જેમ કે આપણે વાત કરી તો 3 બીટની અંદર થતા હતા 7 કમ્પેરેટર, 4 બીટની અંદર થતા હતા 15 કમ્પેરેટર. હવે જો આપણે 5 બીટ એડીસીની આપણે વાત કરીએ તો આપણે કહી શકીએ કે 2⁵ એટલે કે 2⁵ એટલે 32, 32 - 1 એટલે કે 31. તો જો આપણે વાત કરીએ તો 4 બીટમાં જોતા હતા 15 કમ્પેરેટર, એના ડબલ એટલે કે 15 × 2 એટલે 30 થાય, ને 30માં 1 એડ કરતા 31, એટલે કે ડબલ +1 જેટલા કમ્પેરેટરની જરૂરિયાત પડે છે. આ એટલે એટલા માટે એને કમ્પોનેન્ટ ઇન્ટેન્સિવ તરીકે ઓળખવામાં આવે છે. Considering the 8 bits is generally considered the minimum necessary for any practical accessory. એની પ્રેક્ટિકલ એડીસી, એટલે કે જો 8 બીટની આપણે વાત કરીએ તો એના માટે 255 જેટલા કમ્પેરેટરની જરૂરિયાત પડે છે. The flash technology quickly shows its weakness. તો આ એની એક પ્રકારની વીકનેસ છે એવું પણ કહેવામાં આવે છે. એન એડિશનલ એડવાન્ટેજ ઓફ ફ્લેશ કન્વર્ટર, એટલે કે આના સિવાયના જો આપણે એડવાન્ટેજની આપણે વાત કરીએ તો એવું કહી શકાય છે કે એને ઘણીવાર એને નથી જોવામાં આવતા કે એ આપણને નોન લિનિયર આઉટપુટ પણ પ્રોડ્યુસ કરવાની એબિલિટી ધરાવે છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે ઓપરેશનને કેરી આઉટ આની અંદર કરવામાં આવેલું છે અને સિગ્નલને જનરેટ કરીને આપણને આપેલા છે. એન્ડ ઓફકોર્સ આના સિવાય જો આપણે વાત કરીએ તો And of course, the encoder circuit itself can be made from matrix of diode. એટલે કે આ એન્કોડર સર્કિટને છે ડાયોડના મેટ્રિક્સની સાથે પણ આપણે મેટ્રિક્સની સાથે પણ એને આપણે બનાવી શકીએ છીએ. એવી રીતની આપણને વાત કરવામાં આ સર્કિટની અંદર આવેલી છે. તો મિત્રો આ વાત થઈ આપણી ફ્લેશ ટાઈપ એડીસીની, કઈ રીતે ફ્લેશ ટાઈપ એડીસી છે પોતાનું આઉટપુટ છે કેરી આઉટ કરી શકે છે, કેવી રીતે એમાં રહેલા કમ્પેરેટર છે બે સિગ્નલને કમ્પેર કરે છે, હાયર પ્રાયોરિટીવાળું આઉટપુટ છે પ્રોડ્યુસ કરી અને પ્રાયોરિટી એન્કોડરને આપે છે, અને આની મદદથી પ્રાયોરિટી એન્કોડર છે એ બાઇનરી આઉટપુટ છે પ્રોડ્યુસ કરીને આપે છે. આ ઉપરાંત એની વીકનેસ શું છે, લિમિટેશન્સ, એના એડવાન્ટેજ અને એ બધા કરતાં કઈ રીતે અલગ પડે છે એના વિશે પણ આપણે વાત કરીને કઈ રીતે નોન લિનિયર આઉટપુટ પ્રોડ્યુસ કરવાની કેપેબિલિટી ધરાવે છે. We also discussed about set of such things. તો મિત્રો આ વાત થઈ આપણા ફ્લેશ ટાઈપ એડીસીની. આગળના લેક્ચરની અંદર આપણે સક્સેસિવ એપ્રોક્સિમેશન એડીસી વિશે પણ વાત કરીશું. થેન્ક યુ ફ્રેન્ડ્સ.